નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ JIscience માં આપ સૌનું સ્વાગત છે। આજે આપ સૌની સમક્ષ લાવ્યો છું પાંખિયા વગરનો પંખો, બ્લેડલેસ ફેન। મિત્રો, તમે જોઈ રહ્યા છો કે તમારી સામે આ એક જે વસ્તુ પડેલી છે એ પંખો છે। સામાન્ય રીતે પંખો આપણે જોઈએ તો પાંખિયા હોવા જોઈએ, આમાં પાંખિયા નથી એટલે આપણે સહેજ આશ્ચર્ય થાય કે આ કેવો પંખો કે આની અંદર પાંખિયા નથી। આની અંદર તમે જુઓ તો અહીં ખુલ્લો ભાગ જ છે, આ એની બોડી છે, આમાં ક્યાંય આપણે પાંખિયા જોવા મળતા નથી। તો આપણે સહેજ પ્રશ્ન થાય કે પાંખિયા નથી તો પંખો હવા કઈ રીતે ફીકે? તો મિત્રો, તમે જોઈ હશે કે ગાડીનું એસી હોય એની અંદર પણ હવા આવે છે, પછી ઘરની અંદર આપણે એસી ફિટ કરી હોય તો એની અંદર પણ હવા તો આવે જ છે, પરંતુ પંખો નથી હોતો। પંખો તો હોય જ છે પરંતુ બીજી જગ્યાએ હોય છે। આની અંદર પણ એવી જ રચના કરવામાં આવેલી છે કે પંખો તો છે પરંતુ એ પંખો આ એની જે સ્ટેન્ડ છે, આ બોડી છે એની અંદર છે। હું તમને બતાવું। આનો ઉપરનો ભાગ છે એ ફોલ્ડિંગ રાખેલું છે, એ અલગ પડી ગયો। આખું પીવીસી પાઇપની જે ફિટિંગ આવે છે એનાથી જ બનાવેલું છે। મિત્રો, તમે જોઈ શકો કે અહીંયા પંખો તમને જોવા મળશે, એક ઊંચા RPM ઝડપી ફરતો હોય એવો પંખો આની અંદર ફિટ કરેલો છે। આ એની જે સ્ટેન્ડ છે એની અંદર ઘણા બધા આપણે છિદ્ર કાણા પાડેલા છે કે જેથી કરીને જ્યારે આ પંખો ફરશે ત્યારે હવાને ઉપર ફેંકશે। એ હવા ઉપર ફેંકશે એટલે અંદર જે શૂન્યાવકાશ સર્જાશે હવા અહીંયા અંદરથી ખેંચશે, એટલે બહારની હવા અહીંથી અંદર જશે અને હવા એ ઉપર ચડશે। એ ઉપર ચડતી હવા અહીંથી આની અંદર જશે। આ આખો હોલો છે, વચ્ચેના ભાગની અંદર પોલી વસ્તુ છે અને અહીંયા એમાં છિદ્ર પાડેલા છે, એટલે હવા આખાની અંદર ગોળ ફરશે અને આ છિદ્રમાંથી કાણમાંથી બહાર આવશે। થશે શું કે આની અંદર હવા જ્યારે દબાણ સાથે અંદર આવતી હશે ત્યારે હવા થોડી કમ્પ્રેસ હશે, પરંતુ જ્યારે આમાંથી બહાર નીકળશે ત્યારે એ કમ્પ્રેસ હવા થોડી છૂટી પડશે, એટલે સામાન્ય રીતે આની અંદર જે તાપમાન હશે એટલે કે હવા છે એ આપણને બહાર નીકળશે એ ઠંડી થઈ જશે। આપણે ખ્યાલ છે કે જ્યારે હવા દબાણમાંથી થોડીક એને છોડવામાં ખુલ્લા વાતાવરણમાં આવશે ત્યારે એ ઠંડી પડે છે, તો આપણને ઠંડી હવા જે વાતાવરણ રૂમને ટેમ્પરેચર હશે એટલે કે આની હવા આપણને ઠંડી જોવા મળે છે। હું અહીં આપણે બતાવું। આ એની પિન છે, એ પિનનું મેં અહીંયા સ્ટેન્ડ રાખેલું છે। અહીંયા જોઈ શકશો કે અહીંયા ઉપર આવે છે। હવે શું કરેલું છે તો કે એ હવાને આપણે આની અંદર ગોળ ફરશે, ત્યારે આની અંદર ફિટ કરવામાં આવેલું છે ત્યારે હવા આની અંદર ઉપર ચડશે અને આ વચ્ચેનો ભાગ આખો આ વચ્ચેથી ખોલવું છે એટલે અંદર હવા આખા એમાં ફેલાઈ જશે અને ત્યારબાદ એ હવા અહીંથી બહાર આવશે। જોઈ શકશો કે આ જો હવા આવે છે। પછી આપણે થોડું અગરબત્તીના ધુમાડાથી થોડુંક વધારે ખ્યાલ આવશે। આપણે દેખાતું હશે દેખાતો છે કે ધુમાડો પૂર ઝડપે બહાર તરફ ફેંકાય છે। એ ધુમાડો અહીંયા આપણે અગરબત્તી રાખશો તો અહીંથી બોડી અંદર ખેંચી લે છે।
અને ધુમાડો આમાંથી બહાર આવશે, અહીંથી અંદર જશે, ઉપર આવશે અને આમાંથી બહાર આવશે. હવે મિત્રો આનો ફાયદો શું? આ બ્લેડલેસ ફેન છે, પંખા તો આપણે ટેબલ ફેન આવા આવે જ છે, પરંતુ ટેબલ ફેન ની અંદર સામાન્ય રીતે ઘણી વખત એવી વસ્તુ ઘટના બને છે કે નાના બાળકો હોય છે, પંખો ફરતો હોય તો રમતા રમતા પોતાની આંગળી એની અંદર જવા દે છે, તો એને આંગળી કપાઈ જાય છે, ઈજા થાય છે. તો અહીં આપણે જોઈએ કે અહીંયા એવી કોઈ શક્યતા રહેતી નથી. પ્લસ બીજું કે અહીંથી હવા જે અંદર જશે એ આની અંદર ઘૂમશે, ત્યારબાદ જ્યારે અહીંથી નીકળશે ત્યારે એ આની અંદર જે હવા, અહીંયા જે વાતાવરણની રૂમની હવા છે એના કરતા આ હવા છે એ ઠંડી પડી જશે. એટલે સામાન્ય રૂમ તાપમાન કરતા આપણે આમાંથી જે હવા મળશે એ ઠંડી મળશે. બાળકોને કોઈ અકસ્માત થવાનો ભય નહીં. અને આખું પેક બોડી છે, એટલે જે ટેબલ ફેન ની અંદર એના પાંખિયા વારંવાર ખોલીને સાફ કરવા પડે છે, એવી પણ આમાં શક્યતા રહેતી નથી. આમાં કઈ સાફ સફાઈનો પ્રશ્ન રહેતો નથી અને ઠંડી હવા આપણને મળે છે. મિત્રો, આપ સૌને આશા રાખું છું કે આપ સૌને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઈક કરજો, તમારા મિત્ર મંડળમાં શેર કરજો અને પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો.